તો કેમ છે મારું મહીસાગર? આજે સાવરજી ઓટો પાર્ટ સંતરામપુર તમારા માટે લઈને આવ્યું છે જબરજસ્ત ઓફર. ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે ટાયર બદલવાના થશે. એટલે બાઇક અને એક્ટિવાના ટાયર ટીવીએસ, સિએટ અને એમઆરએફ કંપનીમાં આપણે રાખીએ છીએ સૌથી સસ્તા ભાવે. અને બાઇક કે એક્ટિવાનું કોઈ પણ ટાયર લો અને મેળવો મધુર કંપનીની 1 કિલો ખાંડ એક ટાયર પર એકદમ ફ્રી. એક ટાયર પર 1 કિલો ખાંડ મધુરની ફ્રી આપીએ છીએ. સાથે સાથે સંતરામપુરમાં સૌથી સસ્તામાં સસ્તા ટાયર આપીએ છીએ. એટલે ટીવીએસ, સિએટ કે એમઆરએફનું કોઈ પણ ટાયર જોઈતું હોય તો આજે જ પહોંચી જાઓ સાવરટો સંતરામપુર બસ સ્ટેન્ડની બાજુમાં. અને ભાવ જાણવા માટે તમે આપેલા નંબર પર વોટ્સએપ મેસેજ કરી શકો છો. તે જ રીતે જે જૂની સ્કીમ હતી એ પ્રમાણે 500 રૂપિયામાં રિમોલ ટાયર આપણે રાખીએ છીએ. આ રિમોલ ટાયરનો નવો સ્ટોક એકદમ આવી ગયો છે. તો જેને રિમોલ ટાયર કે નવું ટાયર જોઈતું હોય આજે જ પહોંચી જાય સાવરટો સંતરામપુર બસ સ્ટેન્ડની બાજુ.